નમસ્કાર મિત્રો, આજે આપણે અંગ્રેજી કક્કો સમજશું. મિત્રો, આગળનો જે વિડિયો છે એમાં આપણે પહેલી એબીસીડી અને બીજી એબીસીડી આનો જે વિડિયો છે એ કમ્પ્લીટ કરેલ છે. હાલ અત્યારે આપણે અંગ્રેજી કક્કો સમજીએ છીએ. તો ચાલો શરૂઆત કરીએ. સૌપ્રથમ આપણી પાસે આ પ્રકારે અંગ્રેજી કક્કો લખેલ છે. હવે એમાં આપણે ક માટે કે એ કરીશું. એક જ વસ્તુનું ધ્યાન રાખશું, પહેલો જે અક્ષર છે એ બંને લીટીને આવેલો છે એવી રીતે લખશું, અને બાકી જે બીજી એબીસીડી ના અક્ષર છે તે અડધી લીટીથી થોડા નાના થાય એવો પ્રયત્ન કરશું. હવે ખ જોઈએ છે. ખ માટે આપણે કે એચ અને એ કરીશું. ફરીથી એચ નો જે ભાગ છે એ ઉપર સુધી અડેલો રહે તેવો પ્રયત્ન કરીશું. મિત્રો, હાલ અત્યારે આપણે બાળકોને આવી રીતે પ્રેક્ટિસ કરાવશું. ત્યારબાદ થોડી ઉપરથી થોડી જગ્યા વધે તેવી રીતે આપણે લખીએ એવું બાળકોને સૂચના આપીશું. હવે ગ તરફ જઈએ છે. તો ગ માટે આપણે જી એ લખીશું. પેલો અક્ષર કેપિટલ, બાદ બાકી જે છે એ બધા આપણે બીજી એબીસીડી નો કરશું. ગ માટે આપણે જી એચ અને એ કરીશું. તો ક થી ગ સુધીના અક્ષર છે તે આપણે કમ્પ્લીટ કર્યા. આગળ જોઈએ છે ચ. તો ચ માટે આપણે સી એચ અને એ લખીશું. ચ બાદ હવે છ. છ માટે સી ડબલ એચ અને એ કરીશું. આપણે એક જ વસ્તુનું ધ્યાન રાખીએ, આ જે બાકીના જે અક્ષર છે એ અડધી લીટીથી આપણે નાના કરવા પ્રયત્ન કરીશું. હવે જ. તો પેલા જે કરીએ પહેલી એબીસીડી નો, અને ત્યારબાદ એ એટલે થશે જે. હવે ઝ માટે આપણે હાલ અત્યારે ઝેડ એ કરીએ છીએ. હવે ટ માટે જોઈએ છે. આગળ જોઈએ ટ માટે. ટ માટે આપણે ટી એ કરીશું. ત્યારબાદ ઠ. ટ પછી ઠ આવે છે તો એ આપણે ટી એચ અને એ કરીશું. હવે ડ. તો એના માટે આપણે ડી એ કરીશું. ડ પછી ઢ આવે છે તો ઢ માટે આપણે ડી એચ અને એ કરીશું એટલે થશે ઢ. આગળ હવે હણ જોઈએ છે. તો હણ માટે આપણે એન એ લખીશું. પહેલો અક્ષર આપણે પહેલી એબીસીડી નું કેપિટલ કરશું, ત્યારબાદ બાકી બધા બીજી એબીસીડી. તો હણ માટે એન એ, ત્યારબાદ ત. ત માટે આપણે ટી એ કરીશું. થ. થ માટે આપણે ટી એચ અને એ કરીશું. તો આ થ થશે. એવી જ રીતે દ. તો દ માટે આપણે ડી એ કરીશું. પછી ધ. ધજાનો ધ. દ પછી ધ આવે છે માટે ધ માટે આપણે ડી એચ એ લખીશું. તો ધ માટે ડી એચ અને એ. હવે ન. તો ન માટે આપણે એન અને એ લખીશું. એવી જ રીતે પ. તો પ માટે આપણે પી એ કરીશું. ત્યારબાદ ફ. તો ફ માટે આપણે એફ
એ કરીશું. ફ માટે આપણે એફ એ કરીશું. આગળ સમજીએ છે બ, તો બ માટે આપણે બી એ કરીશું. બ માટે આપણે બી એ કરીશું. બી પહેલે એબીસીડી નો કરીએ. બ માટે બી એ કરીએ. શક્ય હોય એટલા સીધા અક્ષર કરવા આપણે પ્રયત્ન કરીશું. ભ, ભ માટે આપણે બી એચ અને એ લખીશું. આગળ હવે જોઈએ એમ. એમ માટે આપણે પેલા એમ કરી અને બાદ એ કરીએ એટલે થશે મ. પછી ય, ય માટે આપણે વાય એ કરીશું. તો ય માટે આવશે વાય એ. ત્યારબાદ હવે આગળ જોઈએ છે તો ર થી શરૂ કરી જ્ઞ સુધી. ર માટે આવશે આર એ. લ માટે આવશે એલ એ. એવી જ રીતે વ માટે આવશે વી એ. વ માટે આપણે વી એ લખીશું. સ, ત્રણ પ્રકારના સ છે. પહેલા સ માટે આપણે એસ એચ અને એ લખીશું. મીંડિયો સ. હવે ફાડી સ. ફાડી સ માટે પણ આપણે એસ એચ અને એ લખીશું. હવે સ, તો એના માટે આપણે એસ એ કરીએ. હવે હ, હ માટે આપણે એચ એ કરીએ છીએ. હ માટે એચ અને એ. અળ માટે એલ એ થશે. અળ માટે એલ એ કરીએ. શ માટે, ક્ષ માટે આપણે બે લખીએ. પેલા તો ક્ષ માટે આપણે એક્સ એ લખીએ. અને બીજો જે ભાગ છે ક્ષ માટે, એના માટે આપણે કે એસ એચ અને એ લખીએ. આવી રીતે આપણે લખવા પ્રયત્ન કરીએ. જ્ઞ, જ્ઞ માટે આપણે જી એન એ લખીએ. અને જો ઉચ્ચારણ ય થતું હોય તો આપણે અહીંયા જી વાય અને એ લખીશું. તો જ્ઞ અને જ્ઞ સુધી આપણે કમ્પ્લીટ કરેલ છે. હવે મહાવરો જોઈએ, એટલે કે પ્રેક્ટિસ કઈ રીતે કરવી. તો હાલ અત્યારે તમારી સામે કપ્પો આવી રીતે લખેલો છે 4 વખત. તો ક માટે આપણે કે એ કરીએ. ફરીથી ક માટે કે એ કરીએ. ફરીથી ક માટે કે એ કરીએ. આપણે જે લખીએ છે ત્યાં આ બધા અક્ષર છે જે અડધી લીટી છે એનાથી આપણે નાના કરવા પ્રયત્ન કરવાનો છે. તો ક કમ્પ્લીટ થયો. હવે આપણે ખ તરફ જઈએ છીએ. ખ માટે કે છે. ફરીથી ખ માટે કે એચ એ. આવી જ રીતે આપણે જેટલી વખત વધુ ને વધુ પ્રેક્ટિસ કરીશું એટલી વખત આપણા અક્ષર વધુ ને વધુ સારા થશે. તો હવે પછીના વિડીયોમાં આપણે નામ કઈ રીતે લખવા તે જોઈશું.